સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ડોમિનોઝ કે પિઝા હટ ભૂલાવી દે એવા આજે આપણે ક્રિસ્પી બિસ્કિટ ભાખરી પિઝા સ્પેશિયલ ટમેટાનું આપણે સોસ બનાવીશું દેશી સ્ટાઇલ. અને ભાખરી તમે એકવાર બનાવી અઠવાડિયા સુધી ખાઈ શકો. તો જ્યારે તમારે પિઝા બનાવવા હોય તો ઝટપટ બનાવી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો પહેલાં આપણે ભાખરીના લોટ માટે એક બાઉલમાં 2 કપ મેં રોટલીનો એટલે કે ઘઉંનો લોટ લીધો. એમાં અડધો કપ રવો, તો અડધો કપથી થોડો ઓછો છે. હવે જો તમારા પાસે લાડવાનો ઘઉંનો લોટ હોય તો રવો તમારે નહીં ઉમેરવાનો, 1/2 કપ તમારે લોટ લેવાનો. 1 ટીસ્પૂન મીઠું, અડધો ટેબલસ્પૂન જેટલું જીરું અને 2 ટેબલસ્પૂન જેટલું ઘીનું મોણ આપી અને બધી સામગ્રીઓ સાથે એકદમ સારી રીતે ઘીને મિક્સ કરી દઈશું. અહીંયા ઘી તમને જરૂર લાગે તો તમારે વધારે ઉમેરવાનું. આપણે મુઠ્ઠી પડતું મોણ દેવાનું છે એટલે એકદમ ખસ્તા એવી ભાખરી બનશે અને પિઝા ખાવાની તમને બહુ જ મજા આવશે. તો આ રીતે તમે તેલ પણ વાપરી શકો છો. મેં ઘીનું જ મોણ આપ્યું છે. તો આ રીતે મુઠ્ઠી પડવા લાગી. હવે આપણે થોડું થોડું કરી આ રીતે દૂધ છાંટી અને ભાખરીનો કઠણ જ લોટ હોય તો એકદમ કઠણ એવો લોટ બાંધવાનો છે. તો અહીંયા મેં રવો લીધો છે એટલે મને 1/4 કપ જેટલું દૂધ લાગ્યું છે. દૂધથી લોટ બાંધશો એટલે તમારી ભાખરી ખાવામાં બહુ ટેસ્ટી એવી લાગશે. 3/4 એટલે કે 1/4 કપ જેટલું મેં દૂધ વાપરી અને કઠણ એવો ભાખરીનો લોટ બાંધી તૈયાર કરી લીધો. જો રવો ન વાપરવાના હોય તો તમને થોડા ઓછા દૂધની પણ જરૂર પડશે. તો લોટને બાંધી અને એકદમ સારી રીતે મેં આ રીતે મસળી બાઇન્ડિંગ અને તમે જોઈ શકો છો બહુ જ કઠણ લોટ છે. હવે આપણે એમાંથી ભાખરીઓ બનાવીશું. તો અહીંયા હું નાની નાની ભાખરી બનાવી રહી છું. તમે મોટી ભાખરી પણ બનાવી શકો છો. તો આ રીતે રોટલીના લુવા જેટલો મેં લુવો લીધો અને થોડી જાડી એવી તમારે આ રીતે નાની ભાખરી વણી લેવાની. આ રીતે તમારે કોઈ વાટકી શાર્પ હોય તમારા પાસે એનાથી તમારે એને કટ કરી લેવાની અને નાઇફના મદદથી આ રીતે પ્રિક કરી લેવાનું એટલે ભાખરી છે એ તમે શેકો ત્યારે ફૂલશે નહીં. તો આ રીતે તો જે નાની તમારા ઘરમાં વાટકી હોય એ તમારે લેવાની અને તમે એકસાથે મોટા પિઝા પણ બનાવી શકો. તો તમે કોઈ પ્લેટ હોય ધારદાર એવી એનાથી પણ કટ કરીને મોટા પિઝા પણ બનાવી શકો. તો આ રીતે તમે જોઈ શકો છો હું નાની સાઇઝના આ રીતે બધી જ ભાખરીઓ વણી લઈશ. વણાઈ જાય એટલે આપણે સાથે સાથે એને શેકી પણ લઈશું. તો આ ભાખરી છે તમે એકવાર બનાવી શેકી ક્રિસ્પી કરી લેશો પછી 1 વીક સુધી સારી રહેશે. તો જ્યારે પણ તમારા પાસે ટાઈમ હોય તો તમારે જો લંચ બોક્સમાં બાળકોને આ ભાખરી પિઝા આપવા હોય તો તમારે પહેલાંથી ભાખરી બનાવીને તૈયાર કરી લેવાની. હવે આ રીતે ભાખરીઓ વણાઈ જાય એટલે મારા પાસે અહીંયા આ કાસ્ટ આયરનનો લોખંડનો જે ભારે તવો હોય એ લેવાનો. હલકો એને ગરમ કરી લેવાનો અને આ રીતે પહેલાં આગળની સાઈડ બધી ભાખરીઓ મૂકી અને 1 મિનિટ જેવું સ્લો ફ્લેમ પર થવા દઈશું. તો તવો મીડિયમ ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ સ્લો કરી અને 1 મિનિટ જેવું તમારે થવા દેવાનું. 1 મિનિટ પછી આપણે આ રીતે એની સાઈડ ચેન્જ કરીશું. તો વચ્ચેવાળી ભાખરી પર ફ્લેમ આવે એટલે એ સરખી શેકાઈ જશે. આજુબાજુવાળી છે એને થોડી શેકાતા વાર લાગશે એટલે આપણે બધી ભાખરીઓ છે વચ્ચે લેતા જઈ અને પ્રોપર શેકી લઈશું. તો આ રીતે વચ્ચેવાળી ભાખરી પ્રોપર 2 સાઈડ શેકાઈ ગઈ. હવે થોડા ટીપા આ રીતે ઘીના લગાવી દઈશું 2 સાઈડ અને આપણે ભાખરીને એકદમ તો પ્રેસ કરી અને ક્રિસ્પી એવી કરી લેવાની છે. તો આ રીતે હું તાવીથાના મદદથી એકદમ ભાર દઈ અને ભાખરીને આ રીતે શેકી રહી છું. તો આ રીતે શેકાઈ ગઈ. આપણે એને એક પ્લેટમાં લઈ લઈશું. એ જ રીતે બીજી બધી સાઈડની જે ભાખરીઓ છે એને હું વચ્ચે લેતી જઈશ અને આ રીતે એને ક્રિસ્પી કરતી જઈશ અને આપણે એને આ રીતે શેકતા જઈશું. તો આ રીતે આ રેસિપી તમે 2 કપ ઘઉંનો લોટ અને અડધો કપ રવો લેશો તો તમારી ભાખરી છે એ લગભગ 16થી 18 સુધી બની જશે. મોટી બનાવશો તો થોડી ઓછી પણ બનશે. તો આ રીતે ક્રિસ્પી કરી મેં બધી ભાખરીઓને વચ્ચે લઈ અને આ રીતે શેકી લીધી. તો આ ભાખરી છે એને એકદમ તમે પ્રેસ કરીને શેકશો એટલે 1 વીક સુધી તમે એને ઠંડી એકદમ કરી દેવાની અને પછી કોઈ એરટાઇટ ડબ્બામાં ભરી તમારે એને સ્ટોર કરી દેવાની. તો આ રીતે તમે 1 વીક સુધી આ ક્રિસ્પી જીરા ભાખરી બિસ્કિટ ભાખરી તમે સ્ટોર કરી શકો છો. તો ભાખરી આપણી બનીને તૈયાર છે. હવે ઝટપટ દેશી સ્ટાઇલ
આપણે પિઝા સોસ તો એકદમ સિમ્પલ એવો છે. એના માટે એક પેન લેશું, એમાં અડધો ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં 6 થી 7 લસણની કળીઓને થોડી સતળાવા દઈશું. થોડી સતળાય એટલે 4 થી 5 સૂકા લાલ મરચાં, થોડા તીખા હોય એવા લેવાના. એટલે જો તમારે તીખો સોસ બનાવવો હોય તો, બાળકો માટે બનાવવાના હોય તો સૂકા કાશ્મીરી જે લાલ મરચાં આવે એ પણ લઈ શકો છો. એને પણ મેં અડધી મિનિટ જેવું શેકી લીધું. અને હવે 3 મીડિયમ એવા ટમેટાના ટુકડા કરી એ ઉમેરી દઈશું અને સાથે મીઠું ઉમેરી દઈશું અને ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો લગભગ આપણે અહીંયા 1 ટીસ્પૂન જેટલું મીઠું મેં ઉમેર્યું છે અને ટમેટાને સોફ્ટ થતાં માત્ર 2 થી 3 મિનિટ જેવું જ લાગશે. જો તમારા પાસે પિઝા સોસ પડેલો હોય અને તમારે એ વાપરવો હોય તો એ પણ વાપરી શકો, પણ આપણે આ જે ટમાટો ચટણી જેવું હું આ બનાવી રહી છું એનાથી તમારા પિઝાનો ટેસ્ટ છે એ રેગ્યુલર પિઝા કરતાં પણ બહુ સારો એવો આવશે. આ રીતે ટમેટાં હવે સોફ્ટ થઈ ગયા. આપણે 1 થી 2 ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું, તો તીખું ન થઈ જાય એટલા માટે તમારે આ રીતે કાશ્મીરી લાલ મરચું જ વાપરવાનું છે, મિક્સ કરી દઈશું. અને હવે બધી સામગ્રીઓ છે એને આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું. હલકી આપણે એને ઠંડી થવા દઈશું અને સાથે આપણે એમાં 2 ટેબલ સ્પૂન જેટલો ટમાટો કેચઅપ ઉમેરી દઈશું. એટલે ખાટો મીઠો જે આપણે જોવે પિઝા સોસમાં ટેસ્ટ એ આવી જશે. તો 2 ટેબલ સ્પૂન જેટલો ટમાટો કેચઅપ ઉમેરી અને આપણે એને એકદમ સ્મૂથ વાટી લઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો એમાં પાણીનું બિલકુલ પ્રમાણ નહીં રહે. આપણે ટમેટાને સારી રીતે સાતળી લીધા એટલા માટે. હવે આપણો આ પિઝા સોસ દેશી સ્ટાઇલ તૈયાર થઈ ગયો. થોડા આમ થાય એમાં લીલા ધાણા ઉમેરી પલ્સ કરીશું તો એનાથી ફ્રેશ ધાણાનો ટેસ્ટ પણ બહુ સારો એવો આવશે. હવે સાથે એમાં હું ઇટાલિયન સિઝનિંગ જે પિઝા સાથે આવતું હોય એ મારા પાસે પડ્યું છે, તો એ મેં 2 ટીસ્પૂન જેટલું ઉમેરી મિક્સ કરી દીધું. અને હવે જે આપણે ભાખરી બનાવીને રાખી છે એના પર 1 ટીસ્પૂન જેટલો આ રીતે બનાવેલો પિઝા સોસ કે ટમાટો ચટણી એ આપણે આ રીતે પૂરી ભાખરી પર આવે એ રીતે ફેલાવીને લગાવી દઈશું. અને હવે તમારા પાસે જો મોઝરેલા ચીઝ હોય તો એ, ચેડાર ચીઝ હોય તો એ, કે પછી પ્રોસેસ ચીઝ હોય તો એ ગમે તે લઈ શકો છો. મારા પાસે ચેડાર ચીઝ છે અને મોઝરેલા ચીઝ પણ છે, તો 2 મિક્સ કરી મેં ખમણી દીધું. સાથે એમાં ઉપર આપણે ટોપિંગ્સમાં બાફેલી મકાઈ આ રીતે ગોઠવી દઈશું. હવે ગ્રીન કેપ્સિકમ, તો એને પણ તમારે નાના ભાખરી નાની છે એટલે આ રીતે પાતળા અને નાના સ્લાઇસ કરી ગોઠવી દેવાના. આ રીતે જે રીતે મેં ગોઠવ્યા એ રીતે. સાથે ડુંગળી, એને પણ નાની ડુંગળી લઈ અને સ્લાઇસ કરી એને પણ ગોઠવી દઈશું. અને ટમાટો હાફ કરી અને એના પણ પાતળા સ્લાઇસ કરી એને પણ આપણે ગોઠવી દઈશું. ઓલિવ્સ કે હાલાપીનો જે મરચાં આવે છે પિકલવાળા એ પણ તમે ગોઠવી શકો. મશરૂમ ખાતા હોય તો એ પણ તમે ટોપિંગ કરી શકો. આ રીતે ઉપરથી થોડા ચીલી ફ્લેક્સ છાંટી દઈશું. ઇટાલિયન સિઝનિંગ કે પછી ઓરેગાનો હોય તો એ પણ તમે આ રીતે ઉપર છાંટી દેવાના. લીલા ધાણા ઉપર થોડા છાંટી દઈશું. તો આ ઓપ્શનલ છે, બહુ સારો એવો ફ્લેવર અને દેખાવ આવે એટલા માટે મેં થોડા લીલા ધાણા છાંટી દીધા. અને આપણે અવન વગર તવા પર બેક કરવાના છીએ, તો ઢોસાનો જે નોનસ્ટિક તવો કે પછી મારા પાસે આ રીતે કાસ્ટ આયરન તવો છે એના આપણે હલકો ગરમ કરી ઘી લગાવી દઈશું અને એના પર જે આપણે પિઝા રેડી કર્યા છે ભાખરી પિઝા એ આ રીતે ગોઠવી દઈશું. કોઈ મોટી પ્લેટથી આપણે ઢાંકી દઈશું. કોઈ હેવી આવું કોઈ ટૂલ મૂકી દઈશું. તો મેં અહીંયા ખાયણી મૂકી દીધી અને સ્લો ફ્લેમ પર 5 મિનિટ માટે એને થવા દઈશું. 5 મિનિટ પછી તમે ચેક કરશો તો અવન જેવા જ તમારા જે પિઝાનું ચીઝ છે એ આ રીતે મેલ્ટ થઈ જશે. તો તમે જોઈ શકો છો બહુ ટેસ્ટી એવા તરત જ ગરમા ગરમ તમે એને સર્વ કરો. આ રીતે ભાખરી છે એકદમ ક્રિસ્પી એવી અને પિઝા ઉપરથી ચીઝી એવા મેલ્ટ થશે એટલે બહુ ટેસ્ટી એવા લાગશે. સાથે જે ટમેટાની ચટણી આપણે બનાવી છે એના ટેસ્ટથી તમારા જે આ પિઝા છે એ તમને જો ડોમિનોઝના અને પિઝાના થોડા માઇલ્ડ અને મોડા એવા લાગતા હોય તો આ રીતે તમે પિઝા સોસ દેશી સ્ટાઇલ થોડો બનાવશો તો તમને બહુ જ ભાવશે. તો એકવાર તમે આ ક્રિસ્પી બિસ્કિટ ભાખરી પિઝાની રેસિપી જરૂરથી ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.